विद्यार्थी मित्रों, आज आपने धोरण 5 विषय पर्यावरण पाठ 9 को चढ़िए ऊंचा चढ़ा पाठना नाम ऊपर थी એટલે કે શીર્ષક ઉપર થી આપણે ખ્યાલ આવશે કે ઊંચા ચઢાણ વિશે આપણે કહેવામાં આવ્યું છે કોઈ ઊંચું ચઢાણ કઈ કઈ જગ્યાએ આપણે ચડીએ છીએ હે તો કોઈ એમ કહેશે કે હું મારા ધાબા ઉપર ચડું છું હું મારા ફ્લેટમાં ચડું છું બરાબર જ્યારે આપણે પગથિયા ચડીએ છીએ પગથિયા ક્યાં હોય તો ઊંચી જગ્યા ઉપર જવા માટે આપણે ભાઈ પગથિયા ચડીએ છીએ બરાબર હવે પગથિયા વગરની એવી કઈ કઈ જગ્યા છે કે જ્યાં આપણે ચડવું હોય તો ભાઈ ચડી શકીએ છીએ તો ખાસ કરીને એવી પર્વતમાળાઓ જે આવેલી છે એ પર્વતમાળાઓમાં આપણે જવું હોય તો ભાઈ ત્યાં ચડવા માટે આપણે જઈ શકીએ છીએ ખાસ કરીને આપણે ગુજરાતની અંદર ગિરનારનો પર્વત આવેલો છે બરાબર કોઈ તમને પૂછે કે ગુજરાતની અંદર ગિરનારની પર્વતમાળા ક્યાં આવેલી છે કયા જિલ્લામાં આવેલી છે તો આપણે ગુજરાતમાં રહીએ છીએ તો ભાઈ આપણે ખબર હોવી જોઈએ કે ગિરનારની જે પર્વતમાળા છે એ જૂનાગઢ જિલ્લાની અંદર આવેલી છે જૂનાગઢ શહેરની અંદર આવેલી છે બરાબર એ પર્વતમાળા ચડવા માટે ખાસ એમ કહેવાય કે ભાઈ પગથિયા છે એ ઉપરાંત પણ જો તમારે એમ કહેવાય કે આખા પર્વત માળવાની પ્રદક્ષિણા કરવી હોય તો વર્ષ દરમિયાન એમ કહેવાય કે ભાઈ એકવાર એ પણ દિવાળી ઉપર એમ કહેવાય કે ભાઈ પ્રદક્ષિણા કરવા માટે એ ખુલ્લું મૂકવામાં આવે છે બરાબર તો આ જ રીતે આપણે આ પાઠની અંદર પણ આપણે આજે પર્વતો વિશે જાણીશું કે પર્વતોની અંદર છાવણી હોય પર્વતારોહણ કઈ રીતે કરીએ બરાબર કઈ રીતે કરી શકીએ છીએ આ બધી જ વસ્તુઓ આપણે આજના પાઠની અંદર જોઈશું ખાસ કરીને આપણે જોઈએ છીએ કે પર્વતારોહણની છાવણીમાં હતા પાઠની શરૂઆત જોઈએ 2 ફેબ્રુઆરી 1884 સાલ અહીંયા આપેલી છે નહેરુ પર્વતારોહણ સંસ્થા ઉત્તરકાશી બરાબર પહેલો જ પોઈન્ટ છે મુસાફરી કરવી પડશે સાહેબ હું તેનાથી વધુ ના બોલી શકી
તમારા પગમાં ખોટલા પડ્યા છે, તમે ચાલી નહીં શકો, તમે આ કહેવા આવ્યા હતા, ખરું ને? હા સાહેબ, આમાં કંઈ નવું નથી, બરાબર? ઝડપી તૈયાર થઈ જાઓ, બરાબર? એનો જે એમ કે ભાઈ કે ગ્રુપનો લીડર હતો એ ભાઈ સરે ચોખ્ખી વસ્તુ કીધી કે તમે મને શોધી રહ્યા છો અને તમે મને કહેવા આવો છો કે ભાઈ મારા પગનો ખોટલા પડ્યા તો આજે હું ભાઈ ચડી નહીં શકું, આજે હું તમે જે કામ જગ્યાએ જવાનું કહેશો તો ભાઈ એ વસ્તુ કરી નહીં શકું. તો એ શું કહે છે કે ભાઈ આ વસ્તુ નોર્મલ છે. શું કામ? કે આપણે પહેલી વાર કરીએ છીએ, એ બેન પણ પહેલી વાર કરતા હતા, એટલે ભાઈ એ વસ્તુ થવાનું કોઈ નોર્મલ છે. હું વહેલા મોઢે તૈયાર થવા માટે ભાગી, હું જોવા માટે પાછળ ફરી, મેં તેમનો અવાજ ફરી સાંભળ્યો. સાંભળો મેડમ, તમે જૂથ સાધના નાયક છો, તમારે જે ચડવામાં મુશ્કેલી હોય તેઓને મદદ કરવાની રહેશે. તમે પહેલાથી પર્વતારોહણમાં જૂથના નાયકની જવાબદારી જણાવવામાં આવેલી છે. તમે વિચારો કે એ બેનને એક તો પગમાં તકલીફ હતી, બરાબર, ખોટલા ધારા, છતાં પણ એને શું કરી દીધું કે અલગ અલગ જે ટીમ બનાવેલી હતી, જૂથ એટલે કે ભાઈ ટીમ, બરાબર, એ ટીમની અંદર તમે સાત નંબરની જે ટીમ છે, બરાબર, સાત નંબરનું જે જૂથ છે એના તમે લીડર છો, અને લીડરમાં લીડર જ્યારે બનાવવામાં આવે ત્યારે લીડરની જવાબદારી શું છે કે પોતાના ગ્રુપના કોઈ પણ સભ્યને કાંઈ પણ તકલીફ હોય તો ભાઈ એને મદદરૂપ થવાનું, ભાઈ આમ નહીં આમ કરશો તો તમે સહેલાઈથી ચાલી શકશો. તમે ક્યારે પર્વતો જોયા છે? તમે ક્યારે પર્વતો પર ચડ્યા છો? ક્યાં અને ક્યારે? એક ધારો તમે કેટલા દૂર સુધી ચાલ્યા છો? તમે કેટલી ઊંચાઈએ જઈ શકો છો? આવા ઘણા બધા આપણે પ્રશ્નો થાય, બરાબર. આપણે પર્વતો જોયા છે કે નહીં, કેટલા છે, કઈ ચઢાણ છે? આપણે તો પર્વતો ઠીક છે, આપણે ઘરથી દૂર તમે કેટલા કિલોમીટર સુધી ચાલ્યા છો? હે, ઘરથી સ્કૂલ છે, ઘરથી શાક માર્કેટ છે, ઘરથી બજાર છે, તો ભાઈ આ બધી જ વસ્તુએ તમે ચાલીને ક્યારે ગયા છો, કેટલો સમય લાગે છે, શું થાય છે, બરાબર, આવા બધા અનુભવ કર્યા છે ભાઈ, તમને પૂછવામાં આવ્યા છે ભાઈ આવું બધું કર્યું છે તમે, હે? તો આપણે એનો જવાબ આપી શકીએ કે હા, મેં પર્વતારોહણ જોયું છે. અંબાજીનો ગબ્બરનો ડુંગર, પાવાગઢનો ડુંગર, જૂનાગઢનો ગિરનાર પર્વત જોયો છે. ગયા ઉનાળે રજાઓમાં અમે બધા જ જૂનાગઢ ગયા હતા. તમે ગિરનારના પર્વત પર પણ ચડ્યા હતા, બરાબર. આપણા ગુજરાતની અંદર એમ કહેવાય કે આટલા અંબાજી છે, પાવાગઢ છે, ચોટીલા છે, ગિરનાર છે, આવી અસંખ્ય પર્વતમાળાઓ આવેલી છે, ઈડરનો ગઢ છે, બરાબર. આ બધી જ પર્વતમાળાઓમાં તમે ભાઈ એમ કે ભાઈ ચઢાણ ચડવું પડે છે. બીજો પ્રશ્ન છે, એક ઘરું તમે કેટલું દૂર સુધી? તો એક ધારું 10 કિલોમીટર સુધી ચાલ્યો છું, બરાબર. એક ધારું ઓછામાં ઓછું ભાઈ 10 કિલોમીટર સુધી ચાલી શકાય છે. હું 3 કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી જઈ શકું છું, બરાબર. ઊંચાઈ પૂછે તો ભાઈ 3 કિલોમીટર સુધી, અને વધુમાં વધુ કોઈ પણ વ્યક્તિ છે ભાઈ 10 કિલોમીટર ચાલી શકે. 10 કિલોમીટર પછી એને એમ કહેવાય કે ભાઈ બ્રેક લેવો પડે છે, બરાબર, ભાઈ આરામ કરવો પડે છે. 10 કિલોમીટરથી વધારે ચાલવાની કોઈ પણ માણસની કેપેસિટી હોતી નથી, બરાબર. કદાચ ચાલીએ તો ભાઈ શરીરની અંદર જુદી જુદી ઇફેક્ટ થવા લાગે છે, એટલે આપણા શરીરને આપણે જોઈએ છીએ કે કોઈ કામ કરીએ તો રોજનું જે આપણે કામ કરતા હોય એનાથી વધારે કામ કરીએ તો આપણું શરીર શું થાય છે ભાઈ, થાકી જાય છે, બરાબર. થાક અનુભવ કરીએ છીએ, આપણે આરામની જરૂર પડે છે. તો ભાઈ એ રીતે આપણે કહી શકીએ છીએ કે ઓછામાં ઓછું 10 કિલોમીટર ચાલી શકીએ છીએ, અને ઊંચાઈએ ભાઈ 3 કિલોમીટર સુધી ઊંચાઈએ આપણે જઈ શકીએ છીએ, બરાબર. આગળ છે કલ્પના, કહો, તમે કલ્પના કરો કે પર્વતો પર રસ્તા વિશે તમે જાણો છો ભાઈ, પર્વતોના રસ્તા કેવા છે? તો જો આપણે જોઈએ કે પર્વતોના રસ્તા ખાસ કરીને આપણે ઉબડખાબડવાળા સીધા કે એવા હોતા નથી, બરાબર. ક્યાંક એમ કહેવાય પથરા હોય, ક્યાંક ચઢાણ હોય, આડા ટેડા રસ્તા હોય છે પર્વતોની અંદર ખાસ, બરાબર. ઝાલી ઝાંખડા હોય છે, બરાબર, પથ્થરો હોય છે, માટી હોય છે, બધું જુદું જુદું તમને પર્વતોની અંદર જોવા મળે છે, અને એની વચ્ચે આપણે ચાલવાનું હોય છે, બરાબર. પછી આગળ પાઠની અંદર આપેલું છે કે મોટી જવાબદારી શું છે.
જૂથના નાયકે શું કામ કરવું જોઈએ, ભાઈ તે વિશે તમે વિચારેલું છે, બીજાને તેમનો સામાન લઈ જવા મદદ કરવી, જૂથને આગળ જવા દેવું કે જવાન નાયકને પાછળ રહેવું, જે લોકો ચડી ના શકતા હોય એમને મદદ કરવી, રોકાણ અને આરામ કરવા, સારી જગ્યા શોધવી, જેઓની તબિયત સારી ન હોય તેઓની ધ્યાન રાખવું, જૂથ માટે જવાબદારીની વ્યવસ્થા કરવી, સૌથી મહત્વની બાબત એ છે કે બીજાએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહેવું પડે છે. જે જૂથનો નાયક હોય એની આ બધી જ જવાબદારીઓ છે, બરાબર, કે જૂથને કયા સમયે કઈ જગ્યાએ આરામ કરવો, કઈ જગ્યાએ ભોજન લેવું, કોઈ બીમાર હોય તો એનું ધ્યાન રાખવું, કોઈ ચડી ના શકે એવું એના જૂથની અંદર હોય, એની ટીમની અંદર હોય તો એનું પણ ધ્યાન રાખવું, બરાબર. એ સંપૂર્ણ જવાબદારી કોની હોય છે? જૂથના ભાઈ લીડરની, બરાબર, જૂથના નાયકની. જૂથનો જે નાયક હોય, કોઈ જવાબદાર પર્સન હોય, તો એ પર્સનની જવાબદારી આવે છે. સૌથી મહત્વની એ બાબત છે કે બીજાએ કરેલી ભૂલ પણ ભાઈ નાયકે એની પણ સજા ભોગવવા માટે તત્પર રહેવું પડે છે. તો આ રીતે એમ કહેવાય કે ભાઈ પર્વતોની અંદર ચઢાણ આપણે જોવા મળે છે. હવે આપણે જોઈએ કે પાઠની અંદર આપેલું છે જૂથ નંબર 7. હવે જે જૂથની જવાબદારી આપી હતી પહેલા બેનને, બરાબર, જૂથ 7. હવે 7 નંબરનું જૂથ છે એના અંદર કેટલા સભ્યો છે, બરાબર, અસમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડની છોકરીઓ હતી. આ જૂથમાં હજુ એક કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા હતી. હું મારા જૂથના 9 સભ્યો અને મળી ખૂબ ખુશ થઈ હતી. ભાઈ જૂથ 7માં કેટલા સભ્યો હતા? તો 9 સભ્યો હતા, બરાબર, 9 સભ્યોની સંખ્યા હતી. અને એ 9 સભ્યો કઈ કયા હતા? તો ભાઈ અસમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, બરાબર, નાગાલેન્ડ, ત્યાંની છોકરીઓ હતી અને એક કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા બહેન હતી, બરાબર. આ બધાને મળીને ખૂબ આનંદ થયો. 21 દિવસ એમ કહેવાય કે સારી રીતે બોલી શકાતું નહોતું. ખૂબ ખૂબ એમ કહેવાય કે સભ્યોને મળીને ખૂબ જ ખુશ હતી. તેમાંના ઘણા હિન્દી સારી રીતે બોલી શકતા ન હતા. અમે 21 દિવસ સાથે રહ્યા, તેમ છતાં મિઝોરમથી આવેલી એક છોકરી ખાનતો ઓફિસ સાથે હું એક વખત પણ વાત ન કરી શકી. તેનું મને દુઃખ લાગ્યું કે તે ફક્ત મિઝોર ભાષા બોલે છે. તેમ છતાં અમે અમારા હૃદયથી એકબીજાની નજીક આવ્યા હતા. હવે તમે જુઓ કે જૂથ નંબર 7ની અંદર મિઝોરમથી આવેલી જે છોકરી હતી એને એની પ્રોપર મિઝોરની જ ભાષા આવડતી હતી. એના કારણે આપણે ખબર જ છે કે કોઈ પણ ભાષા આપણે ના આવડતી હોય ત્યારે આપણે વાતચીતથી માંડીને એમ કહેવાય કે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરવાનું મુશ્કેલ બને છે, કોઈ પણ કામ કરવાનું મુશ્કેલ બને છે, બરાબર. આપણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે જ્યારે આપણે ભાષા ના આવડતી હોય. તો આવી જ એમ કહેવાય કે મિઝોરમની છોકરીને તકલીફ પડતી હશે, બરાબર. એક પણ વાર એમ કહેવાય કે જે લીડર હતી એ પોતે વાત ન કરી શકી, ભાઈ એને દુઃખ થયું, બરાબર, કે હું આ છોકરી સાથે વાતચીત ન કરી શકી. પણ હૃદયથી એમ કહેવાય કે ઈશારાની ભાષાથી એને ઘણું બધું શીખવાડી શક્યું અને 21 દિવસ સુધી એક બધા જ એક સાથે રહ્યા, બરાબર. તમે જુઓ અલગ અલગ જગ્યાએથી આવેલા વ્યક્તિઓ પણ ભાઈ એક સાથે સારી રીતે ટીમવર્ક કરીને રહે છે, એ પણ એક વસ્તુ શીખવા જેવી છે. તમારા વિચારે જૂથ નાયકની જવાબદારી શું છે, બરાબર. હવે આપણે જોઈએ કે આપણા મત મુજબ જૂથ નાયકની જવાબદારી શું છે. અહીંયા હું તમને લખીને બતાવું છું.
પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ તમારા મત મુજબ ભાઈ જૂથની જવાબદારી શું છે? તો જૂથના નાયક જૂથના બધા જ સભ્યોનું ધ્યાન રાખે છે, બરાબર? આ પહેલી જવાબદારી આવે છે. નદી પર
ઉપરની પસાર થતા જાડા દોરડાને પોરવી, ઠંડા પાણીમાં ચાલતા ચાલતા તે બીજી બાજુ પહોંચ્યા. જુઓ, જે એમ કહેવાય કે દાખલા તરીકે આ નદી છે, આપણે આ નદીનો પ્રવાહ છે અને આ એક કિનારો છે અને આ એક બીજો કિનારો છે, બરાબર. અહીંથી અહીંયા જવા માટે એમ કહેવાય કે આ રીતે દોરડું બાંધવામાં આવ્યું, બરાબર. તો આ દોરડાની અંદર કોઈ પણ વ્યક્તિ છે ભાઈ, એની કડી ભરાય અને આ રીતે એમ કહેવાય કોઈ નદી પાર કરી શકે છે. શું કામ? એ નદીની અંદર ભાઈ પાણીનું પ્રવાહ કેટલું છે, ઊંડું કેટલું છે ભાઈ કોઈને ખબર છે નહીં, પણ આ રીતે સપોર્ટ સાથે જો જઈશું તો ભાઈ બચી શકે છે. હે, કદાચ પાણી ઊંડું હશે તો પણ આપણે દોરડું પકડીને પણ ધીમે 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 આપણે નદીને પાર કરી શકશું. તો એ જ રીતે એમ વ્યક્તિએ એમ કહેવાય કે ચાલતા ચાલતા ઠંડા પાણીની અંદર આ જગ્યાએથી અહીંયા સુધી કોઈ પસાર કર્યું છે, બરાબર, બીજી તરફ પહોંચ્યા. વહેતી નદીમાં જવા કોઈ તૈયાર ન હતું. દરેક જણ એકબીજાને પહેલા મોકલવા ધક્કા મારતા હતા. તે હારમાં હું છેલ્લે ઊભી હતી. એ આશાએ મને કોઈ જોશે નહીં ને, પણ મારા પ્રશિક્ષકના હાથમાં કડી અને દોરડું હતું. એ આશાએ મને કોઈ જોશે નહીં ને, મારી પાસે આવ્યા. હવે મને લાગ્યું કે છટકાશે નહીં અને હું તૈયાર થઈ ગઈ, પણ હિંમત ચાલી ન હતી. સાહેબ, મારો ડર જાણી કહી શક્યા નહીં. તેમણે મોટેથી કહ્યું, સંગીતા મેડમ માટે ત્રણ હર્ષનાદ. અમે અને મને ખબર પડે તે પહેલાં કોઈએ મને ધીમેથી પાણીમાં ધક્કો માર્યો. તમે વિચારો કે સંગીતા મેડમને એના સરે કીધું કે હવે તમારો વારો છે, હવે આ ઠંડા પાણીની અંદર તમારે જવાનું છે અને તમારે નદી પાર કરવાની છે. અને બધા જ એમ કહેવાય કે એના ગ્રુપના જેટલા સભ્યો હતા, જેટલી છોકરીઓ હતી, એ ભાઈ પ્રોત્સાહન આપવા માંડ્યા કે ભાઈ અમારા મેડમ જાય છે, અમારા જે લીડર છે, જૂથના નાયક છે, એ ભાઈ આ પહેલો કરશે. મને મારા પગથી થીજી ગયા હોય એવો અનુભવ થયો. હું ધ્રુજવા લાગી, મારા દાંત ચીકડાઈ ગયા. મેં દોરડું પકડ્યું અને મક્કમતાથી મારા પગ નદીના તટ પર મૂક્યા. જેવું પાણીમાં ચાલવાનું ચાલુ કર્યું કે નદી ઊંડી થતી હતી અને ધીમે ધીમે પાણી મારા ગળા સુધી પહોંચી ગયું. નદીની વચ્ચે મારું સંતુલન જતું રહ્યું અને હું લપસવા લાગ્યો. હું ખૂબ જ ડરેલી હતી અને ખૂબ જ ઠંડી પણ લાગતી હતી. દોરડું મારા હાથમાંથી સરકી રહ્યું હતું. હું મદદ માટે બૂમો પાડવા લાગી. મને લાગતું કે હું નદીમાં તણાઈ જઈ, પણ ના, મેં જોયું કે હું કડીથી દોરડા સાથે બંધાયેલી હતી. હું અવાજ સાંભળી શકતી હતી, દોરડું પકડો, દોરડું પકડો. મેં જેમ તેમ દોરડું પકડવા પ્રયત્ન કર્યો અને મારી જાતને આગળ ધકેલી. ધીમે ધીમે થોડી હિંમતથી હું નદીને પાર પહોંચી. હું નદીમાંથી જ્યારે બહાર આવી ત્યારે મને અનહદ ખુશી હતી. પડકાર કર્યા પાર પાડવાની ખુશી હતી. હવે કિનારે ઊભી રહીને હું બીજાઓને દોરડું મજબૂતાઈથી પકડવા કહેતી હતી. મને ખબર હતી કે આ આત્મવિશ્વાસ સાથે હિંમતભેર પડકાર સામનો કરવાનું પરિણામ હતું. હવે તમે જુઓ, કોઈ પણ વસ્તુ કરવી છે, બરાબર, કોઈ પણ વ્યક્તિએ કરવી છે, એ નાના બાળક હોય તમારા જીવના કે મારા જેવી કોઈ વ્યક્તિ હોય, બરાબર, તો આપણામાં ખુદમાં આત્મવિશ્વાસ હશે તો આપણે કોઈ પણ કાર્ય કરી શકશું. એ ભલે પછી એ ગમે એટલું અઘરું હોય કે એની અંદર ગમે એટલી મુશ્કેલી હોય, છતાં પણ એમ કહેવાય ભાઈ આપણે આત્મવિશ્વાસ અંદરથી હશે કે ભાઈ આ કામ કરીશ તો ભાઈ કરી જ શકીશ, બરાબર. ભાઈ ડર લાગે છે, પણ એ ડરને પણ હું પાછળ પાડીશ તો આપણે કોઈ પણ વસ્તુ કરી શકીએ છીએ. એ જ વસ્તુનું અહીંયા સંગીતા મેડમે આપણે એક્ઝામ્પલ પૂરું પાડ્યું છે. ભાઈ એને નદી પાર કરવામાં બીક લાગતી હતી, પણ એને ભાઈ પાર કરીને બતાવી દીધી, બરાબર. પછી આપણે આપ્યું છે પ્રશ્ન, ભાઈ શોધો તમે કે પર્વતારોહણ કરવા કેવા પ્રકારના સાધનોની જરૂર પડે છે. તમે ક્યારેય કડી અને દોરડું જોયું છે? ક્યાં માટે ઉપયોગ થતો હતો, બરાબર. જો તમે પર્વત પરની નદી પર પાર કરવી હોય તો તમે બીજા કયા ઉપયોગ કરી શકો છો? શા માટે પર્વતારોહણ આપણને વધારે શક્તિની જરૂર પડે છે? તમે ક્યારેય બીજા કોઈએ સાહસિક કામ કર્યું હોય એવું સાંભળ્યું છે? તમે ક્યારેક કોઈ સાહસિક કામ કર્યું છે? જો હા, તો તમારા વર્ગમાં કહો અને તે વિશે તમારા શબ્દમાં
લખવું બરાબર અહીંયા આપના એમ કહેવાય કે 6 પ્રશ્નો આપેલા છે જોઈએ આપણે 6 પ્રશ્નોના જવાબ હવે પર્વતારોહણ કરવા કેવા પ્રકારના સાધનોની જરૂર પડે છે તો એની અંદર આપણે જોઈએ આપણને એમ કહેવાય કે પર્વતો ચડવા માટે વધારે શક્તિની જરૂર પડે છે
તમે ક્યારે કોઈ સાહસિક કામ કર્યું છે? હું શાળામાં જઈ રહ્યો ત્યારે રસ્તામાં એક મકાનની દિવાલ પાસે એક કૂતરાના આ ખડાના બચ્ચામાં મૂક્યા હતા, બરાબર? એ બચ્ચાને એમ કહેવાય કે શાળામાં જતા મેં જોયું. કૂતરાને તેની એમ કહેવાય કે બચ્ચા પાસે ન હતા એ સમયે. એક ડાઘિયો કૂતરો તેમાં એક નાના બચ્ચાને તેના મોંમાં ઉપાડી લઈ જતો હતો. બિચારું બચ્ચું રડતું હતું. તે સમયે મેં એક પથ્થર લીધો અને તે ડાઘિયા કૂતરાની પાછળ દોડીને સીધો તેના પર ઘા કર્યો. પથ્થર સીધો જ ડાઘિયાના પગ પર વાગ્યો અને બચ્ચાની નીચે નાખી ભાગી ગયો. મેં બચ્ચાને હાથમાં ઉપાડી ખાડામાં તેની જગ્યાએ પહોંચાડી દીધું. તે બચ્ચાની માં આવી ગઈ હતી અને બચ્ચું માતાને એમ કે ભાઈ કે ભાઈ ધવા લાગ્યું ને કંઈક આનંદ અનુભવો હતો, બરાબર? આવું આપણે આસપાસ આવા ઘણા એક્ઝામ્પલ છે કે આવી વસ્તુઓ આપણે કરતા હોય, કોઈને કોઈની રીતે મદદ કરતા હોઈએ, કોઈ વૃદ્ધ હોય, બરાબર, કોઈ પ્રાણીને આપણે કંઈ ખવડાવતા હોય દરરોજ, તો એ આપણી આદત છે, બરાબર, અને સારી આદત છે. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. આગળના વિડીયોની માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈશું વિદ્યાર્થી મિત્રો.